નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું ગુજરાતી જનરલ નોલેજ યુટ્યુબ ચેનલ પર. અને હા દોસ્તો, જો તમે આ ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, કારણ કે આ ચેનલ પર હું અવારનવાર ગુજરાતી જનરલ નોલેજ વિશે પ્રશ્નો લાવતો રહીશ. અને હા, આજનો વિડીયો છે મિત્રો, ગુજરાત પર એક નજર પાર્ટ 3. મિત્રો, અગાઉ આપણે 2 એવા વિડીયો બનાવી દીધા છે જેનું ટાઇટલ રાખ્યું છે પાર્ટ 1 અને પાર્ટ 2. તો મિત્રો, આ ત્રીજો વિડીયો છે એટલે એને ટાઇટલ આપણે આપી દઈએ પાર્ટ 3. અને હા મિત્રો, જો તમે રેગ્યુલર શરૂઆતથી જોવા માંગતા હોય તો પાર્ટ 1 અને પાર્ટ 2 જે એની લિંકો મેં આ વિડીયોની નીચે મૂકેલી છે, તો એ લિંક પર જઈને ક્લિક કરીને તમે એ વિડીયો પહેલા જોઈ શકો છો. અને હા મિત્રો, આપણે એક કહેવત તો છે ને કે અધૂરું જ્ઞાન સદા નિરાશ. તો મિત્રો, રાહ કોની જોવો, પહેલા પાર્ટ 1 જુઓ અને પછી પાર્ટ 2, તો એમને અને પછી મિત્રો પાર્ટ 3. તો મિત્રો, હવે વધારે ટાઈમ વેસ્ટ ના કરીએ અને આજનો વિડીયો શરૂ કરીએ. વડોદરા શહેર કઈ નદીના કિનારે આવેલું છે? તો મિત્રો, આન્સર આવશે વિશ્વામિત્રી. ક્વેશ્ચન નંબર 22, વલસાડ શહેર કઈ નદીના કિનારે આવેલું છે? તો મિત્રો, એમાં આન્સર આવશે ઔરંગા. ક્વેશ્ચન નંબર 23, કયા શહેરની તુવેર વખણાય છે? તો મિત્રો, એમાં આન્સર આવશે વાસદ. જે શહેર રહ્યું એની તુવેર વખણાય છે. ક્વેશ્ચન નંબર 24, ગુજરાતનો સૌથી મોટો પુલ કયો છે અને તેની લંબાઈ કેટલી છે? તો મિત્રો, ગુજરાતનો સૌથી મોટો પુલ ભરૂચમાં આવેલો છે, જે નર્મદા નદી ગોલ્ડ બ્રિજ તરીકે ઓળખાય છે. ગોલ્ડ બ્રિજ તરીકે એનું નામ છે. અને મિત્રો, એની લંબાઈ 1430 મીટર છે. ક્વેશ્ચન 25, ગુજરાતનું સૌથી મોટું મહેલ કયું છે? તો મિત્રો, એમાં આવશે લક્ષ્મી વિલાસ પેલેસ, જે વડોદરામાં આવેલું છે. ક્વેશ્ચન 26, ગુજરાતનો સૌથી મોટો મેળો કયો છે? તો મિત્રો, એમાં આવશે ઓઠાનો મેળો, જે કાર્તિક પૂર્ણિમાના દિવસે ભરાય છે. ક્વેશ્ચન 27, સૌથી મોટો વનસ્પતિ ઉદ્યાન વધઈ ક્યાં છે? તો મિત્રો, એમાં આવશે ડાંગ આહવા. ક્વેશ્ચન 28, સૌથી મોટો ઔદ્યોગિક વસાહત ક્યાં આવેલું છે? તો મિત્રો, એમાં આવશે અંકલેશ્વર, ભરૂચ જિલ્લામાં જે રહ્યું. 29, ગુજરાત રાજ્યની સૌથી મોટી સહકારી ડેરી કઈ છે? મિત્રો, એમાં આવશે અમૂલ ડેરી, જે આણંદમાં મોટામાં મોટી ડેરી છે, આણંદમાં આવેલી છે. અને પછી 30, ગુજરાત રાજ્યમાં સૌથી મોટી નદી કઈ છે? તો મિત્રો, એમાં આવશે નર્મદા. આજના વિડીયોમાં બસ આટલું જ. હવે મળશું બીજા વિડીયોમાં. જય હિન્દ, વંદે માતરમ.